નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 11મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। તો શરૂ કરીએ આપણો વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણી કરંટ અફેરની ઈ બુક ડાઉનલોડ કરી શકો છો, લેક્ચરની પીપીટીની પીડીએફ મેળવી શકો છો, ટેસ્ટ આપી શકો છો કરંટ અફેર માટેની, અને ઉપરાંત વર્તમાન પત્રિકાનું નવું ફીચર શરૂ કર્યું છે જેમાં દિવસના અગત્યના કરંટ અફેર 2 થી લઈ અને 3 પેજમાં સેટ કરી દઈએ છીએ। તો એ બધું છે તમે ડાઉનલોડ કરી શકો છો તમારા ઇન્ટરનલ સ્ટોરેજમાં, અને એની પ્રિન્ટ આઉટ પણ લઈ શકો છો। તો આ બધા ફીચર છે એ એપ્લિકેશનમાં અવેલેબલ છે, એપ્લિકેશનમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો। શરૂ કરીએ વિડીયો। 2 ક્વેશ્ચન તમારા માટે છે, ક્વેશ્ચનનો આન્સર લખવાનો છે કમેન્ટ બોક્સની અંદર। સૌથી પહેલો ક્વેશ્ચન છે કે રાષ્ટ્રીય ડાક દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? આ તમારો આજનો સૌથી પહેલો ક્વેશ્ચન। બીજો ક્વેશ્ચન એવો છે કે મહાબલીપુરમના 16 તત્વ મંદિર એને હરિત ઉર્જા પુરાતત્વ સ્થળ તરીકે વિકસિત કરવામાં આવ્યું છે, આ કયા રાજ્યની અંદર આવેલું છે? આ 2 ક્વેશ્ચન છે એ તમારા માટે છે, બરાબર। મેં રિવિઝનના આજે 2 વિડીયો લેક્ચર અપલોડ કર્યા, પણ વ્યૂ અને લાઇક બંનેમાં કઈ મજા ના આવી આપણને આજે। તો મારા ખ્યાલથી કોઈને રિવિઝનની ઈચ્છા હોય એવું લાગતું નથી, તો આપણે ડેઇલી કરંટ અફેર છે એના ઉપર જ ફોકસ કરશું, બરાબર। તો શરૂ કરીએ હવે આજના 11મી ઓક્ટોબરના કરંટ અફેર। રિવિઝનના લેક્ચર બનાવતો હતો તમારા માટે, એના કારણે આ થોડો વિડીયો ડિલે થયો છે, પણ આપણે હવે ડેઇલી કરંટ અફેર ઉપર જ ફોકસ રાખશું, કેમ કે રિવિઝનમાં કંઈ ખાસ એટલું બધું લાગતું નથી કે કોઈને જરૂરિયાત હોય। ઓકે, ચાલો શરૂ કરીએ આજનો વિડીયો। સામાજિક ન્યાય અધિકારીતા શિબિરનું આયોજન ભારતના કયા મંત્રાલય દ્વારા કરવામાં આવેલું હતું? તો સામાજિક ન્યાય અધિકારીતા શિબિર છે આનું આયોજન હમણાં જ કરવામાં આવ્યું હતું, અને ભારતનું કયું મંત્રાલય છે કે જેણે આ સામાજિક ન્યાય અધિકારીતા શિબિર છે એનું આયોજન કર્યું હતું? તો જે મંત્રાલયે આનું આયોજન કર્યું એ મંત્રાલયનું નામ છે સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રાલય। ઓપ્શન ડી આપણો આન્સર થશે। તો હાલમાં જ કુલ 72 સ્થળો છે ભારતના, ત્યાં સામાજિક અધિકારીતા શિબિર છે એનું આયોજન કરવામાં આવ્યું હતું। શા માટે આનું આયોજન કરવામાં આવ્યું હતું? તો કંઈ કે વરિષ્ઠ નાગરિકો અને વિકલાંગ વ્યક્તિઓ છે એને સશક્ત બનાવવા માટે છે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું। આયોજન કરનાર કોણ હતું? તો કે સામાજિક ન્યાય અધિકારીતા મંત્રાલય, એમણે આનું આયોજન કર્યું હતું, બરાબર। આ સામાજિક ન્યાય અધિકારીતા મંત્રાલય જે છે એણે 2017માં જ એક યોજના શરૂ કરી હતી, રાષ્ટ્રીય વયોશ્રી યોજના। આ રાષ્ટ્રીય વયોશ્રી યોજના શું છે એ પણ તમને કહી દઉં કે આ વૃદ્ધ લોકો જે હોય છે તો એને આવશ્યક વસ્તુઓ જેમ કે લાકડી આપે, ચશ્મા આપે, અને ઉપરાંત કાનનું મશીન પણ આપે છે। તો જે લોકો વૃદ્ધ વ્યક્તિ છે કે જે આ વસ્તુઓ એફોર્ડ નથી કરી શકતા, એવા વ્યક્તિઓને આ વયોશ્રી યોજના અંતર્ગત આ બધી વસ્તુઓ આવશ્યક જરૂરિયાતો પૂરી પાડવામાં આવે છે। 2018 એરવિન ઇઝ એ હીરો, આ કઈ ભાષાની ફિલ્મ છે જેને 96માં એકેડમી એવોર્ડ એટલે કે ઓસ્કાર એવોર્ડ માટે નામાંકન મળ્યું છે? 95માં ઓસ્કર એવોર્ડ તો થઈ ગયા હતા, બરાબર, જેમાં ભારતનું જે નાટુ નાટુ સોંગ હતું, બરાબર, એને નોમિનેશન મળ્યું હતું અને એ એવોર્ડ પણ મેળવી ચૂક્યું બેસ્ટ ઓરિજિનલ સોંગની કેટેગરીમાં, બરાબર। આ ઉપરાંત એક શોર્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મ હતી, એને પણ એવોર્ડ મળ્યો હતો, ધ એલિફન્ટ વિસ્પરર। ઓકે, તો એને પણ એવોર્ડ મળ્યો હતો। આ બે જે 95માં ઓસ્કર એવોર્ડ થયા હતા એમાં ભારતને 2 એવોર્ડ મળ્યા હતા, એક ખાસ યાદ રાખજો, અહીંથી પણ ક્વેશ્ચન આવી શકે છે। હવે અત્યારે ભારતની એક ફિલ્મ છે 2018 એરવિન એઝ અ હીરો, તો એને નામાંકન મળ્યું છે 96માં ઓસ્કર એવોર્ડ માટે। તો એ કઈ ભાષાની ફિલ્મ છે, બરાબર, એવું પૂછ્યું છે। તો આ મલયાલમ ભાષાની ફિલ્મ છે। મલયાલમ કેરળની અંદર બોલાતી ભાષા છે। તો ક્વેશ્ચનમાં એવું પણ પૂછે કે મલયાલમ ભાષા કયા રાજ્યની ભાષા છે? તો એ કેરળની ભાષા છે। 96માં એકેડમી એવોર્ડ માટે એમને નામાંકન મળ્યું છે। આને ઓસ્કર એવોર્ડ પણ કહેવાય, તો એ પણ યાદ રાખજો। ઓકે, કઈ ભાષાની મૂવી છે? તો કે કેરળની મલયાલમ ભાષાની મૂવી છે। તેના ઉપર આ ફિલ્મ આધારિત છે। તો 2018માં યાદ હોય ને તો કેરળની અંદર છે, બરાબર, એક પૂર આવ્યું હતું, તો આ કેરળની અંદર જે પૂર આવ્યું એના રિલેટેડ આખી મૂવી છે। ઓકે, અને બાકી 95માં ઓસ્કર એવોર્ડમાં યાદ રાખજો નાટુ નાટુને બેસ્ટ ઓરિજિનલ સોંગમાં મળ્યો હતો, એલિફન્ટ વિસ્પરરને બેસ્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મની અંદર એવોર્ડ મળ્યા હતા। તો આ પણ સાથે સાથે રિવિઝન કરી લેજો, આનું પણ યાદ રાખજો। હાલમાં જ સૌપ્રથમ અર્બન શિફ્ટ ફોરમનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો સૌથી પહેલી અર્બન શિફ્ટ ફોરમ એનું આયોજન છે, બરાબર, એ
ભારતમાં કરવામાં આવ્યું છે અને ભારતની અંદર નવી દિલ્હીમાં આનું આયોજન કરવામાં આવ્યું છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ અર્બન શિફ્ટ ફોરમનું આયોજન છે ભારતમાં નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું છે. આયોજન કરનાર કોણ છે? તો આયોજન કરનાર છે યુએનઈપી, યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. એમના દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. બરાબર. આનું હેડક્વાર્ટર છે કેન્યાના નાઇરોબીની અંદર આવેલું છે. અને અર્બન શિફ્ટ ફોરમ છે અને ફંડિંગ કોણ કરશે? અને ફંડિંગ કરશે ગ્લોબલ એન્વાયરમેન્ટ ફેસિલિટી. ગ્લોબલ એન્વાયરમેન્ટ ફેસિલિટી અને ફંડિંગ કરશે. તો આ ગ્લોબલ એન્વાયરમેન્ટ ફેસિલિટી છે એ 1992માં બન્યું હતું. બરાબર. અને કુલ ગ્લોબલ એન્વાયરમેન્ટ ફેસિલિટીની અંદર 184 દેશો છે જે આના સભ્ય દેશો છે અને એમાંથી એક ભારત પણ આનો સભ્ય દેશ છે. બ્રાઝિલમાં એક ગ્લોબલ અર્થ સમિટ થઈ હતી. બરાબર. રિયો ડી જેનેરિયો શહેરની અંદર. તો એ દરમિયાન આ ગ્લોબલ એન્વાયરમેન્ટ ફેસિલિટી છે, બરાબર, એનું નિર્માણ કરવામાં આવ્યું છે. સસ્ટેનેબલ ફાઇનાન્સ ઉપર ઇનોવેટિવ ઈ લર્નિંગ પ્રોગ્રામ, આનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? ફરી એક વખત, સસ્ટેનેબલ ફાઇનાન્સ એના ઉપર ઇનોવેટિવ ઈ લર્નિંગ કાર્યક્રમ એનું આયોજન છે કોણે કર્યું છે? તો આનું આયોજન કર્યું છે યુએનડીપીએ. તો ઓપ્શન ડી આપણો આન્સર હશે. તો હાલમાં જ સસ્ટેનેબલ ફાઇનાન્સ ઉપર ઇનોવેટિવ કાર્યક્રમનું આયોજન છે આ યુએનડીપીએ કર્યું છે. એસડીજી ફાઇનાન્સ એકેડમી દ્વારા છે ફાઇનાન્સ લર્નિંગ માટે છે, આ માટે સસ્ટેનેબલ ફાઇનાન્સ હબ છે એનું નિર્માણ કરવામાં આવશે. અને આ સસ્ટેનેબલ ફાઇનાન્સ હબ છે એનું સંચાલન કોણ કરશે? તો કે યુએનડીપી કરશે. યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ એનું પૂરું નામ છે. બાકી સંયુક્ત રાષ્ટ્ર, બરાબર, એસડીજી ની વાત આવી છે તો સંયુક્ત રાષ્ટ્રના એસડીજી એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલની સંખ્યા કેટલી? તો કે 17. બરાબર. એમાંથી સૌથી પહેલો જે છે એસડીજી 1, બરાબર, એ શું છે? તો કે ઝીરો પોવર્ટી. બરાબર. તો એ પણ આપણે યાદ રાખશું. હાલમાં જ ભારતના ચૂંટણી આયોગ એણે કયા દેશના ચૂંટણી આયોગ સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? જો એક કરાર કહેતા બે દેશોના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશો વચ્ચે એ કોની સાથે થયા હતા? એક તો ભારતનું સુપ્રીમ કોર્ટનું મુખ્ય ન્યાયાલય, બરાબર, એક મિનિટ, ભારતનું સુપ્રીમ કોર્ટનું ન્યાયાલય, બરાબર, અને બીજું સિંગાપોરનું મુખ્ય ન્યાયાલય. આ બંને દેશોએ જ્યુડિશરી માટે કરાર કર્યા હતા, સહયોગ માટે, ભારત અને સિંગાપોરે. અહીંયા આપણને ચૂંટણી સાથેના કરાર પૂછ્યા છે. તો ચૂંટણી કયા બે દેશોના ચૂંટણી આયોગે એકબીજા સાથે કરાર કર્યા છે? તો ભારત અને સેશેલ્સ, આ બંને કરાર કર્યા છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો ભારતે સેશેલ્સ સાથે છે કુલ ચૂંટણી પ્રબંધન એટલે કે ચૂંટણી મેનેજમેન્ટ અને પ્રશાસન માટે છે કરાર કર્યા છે અને સેશેલ્સ સાથે આપણે આ કરાર કર્યા છે. ઉપરાંત અગાઉ ભૂટાન સાથે પણ આ પ્રકારના કરાર કરવામાં આવ્યા હતા. તો ભૂટાન અને સેશેલ્સ બંને દેશો સાથે આપણા ચૂંટણી આયોગ છે એને કરાર કર્યા છે. તો ક્વેશ્ચનમાં એવું આવે, રિસેન્ટલી ભારતે કયા દેશના ચૂંટણી આયોગો સાથે કરાર કર્યા છે? તેમાં સેશેલ્સ આપેલું હોય ને ભૂટાન પણ આપેલું હોય તો બંને દેશો સાથે કરેલા છે, એ ધ્યાન રાખજો. બરાબર. બાકી સેશેલ્સની રાજધાની છે એનું નામ છે વિક્ટોરિયા. સેશેલ્સ હિન્દ મહાસાગરનો એક દેશ છે એટલે કે ઇન્ડિયન ઓશિયનની અંદર એક આવેલો દેશ છે. સેશેલ્સનું એક આઇલેન્ડ છે એઝમ્પશન આઇલેન્ડ. ઓકે. તો એને એ સેશેલ્સ છે ભારતને આપવાનું છે. ઓકે. અને બાકી સેશેલ્સની અંદર એક અભ્યાસ થયો હતો એનું નામ છે ઓપરેશન સધર્ન રેડીનેસ. તો એને આયોજન કરવામાં આવ્યું હતું કમ્બાઇન્ડ મેરીટાઈમ ફોર્સ દ્વારા અને આની અંદર છે ભારતીય નૌસેનાનું જહાજ આઈએનએસ સુનયના છે, બરાબર, એ ભાગ લેવા માટે ગયેલું હતું. તો આ ખાસ આપણે યાદ રાખીશું. બરાબર. બાકી વોટ્સએપ ચેનલ છે વધારે અપડેટ માટે, ગવર્મેન્ટ જોબની અપડેટ ઉપરાંત સ્ટડી મટીરિયલ માટેની રિલેટેડની અપડેટ માટે છે આપણી વોટ્સએપ ચેનલ તમે જોઈન કરી શકો છો. વોટ્સએપ ચેનલમાં બધી જ ઇન્ફોર્મેશન છે મૂકવામાં આવશે. ખાસ કરીને સરકારી ભરતીની અપડેટ માટે પણ આપણે આ વોટ્સએપ ચેનલ બનાવી છે. તો હમણાં જેટલી થોડી ઘણી ભરતીઓ આવી છે, બીએમસી ની અંદર આવે છે, જે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આવે છે, તો આ બધી ભરતીઓ વિશેની માહિતી પણ એમાં આપણે મૂકીએ છીએ. અને એમાં કોઈ પણ આડીઅવડી વેબસાઇટની લિંક નથી હોતી. ડાયરેક્ટ તમને જે ઓફિશિયલ વેબસાઇટ છે એની જ હું લિંક પબ્લિશ કરું છું. તો તમારે વેબસાઇટ ખોલવાની પછી એમાંથી લિંક જોવાની એવું કશું નથી. આમાં ડાયરેક્ટ તમને જે ઓફિશિયલ વેબસાઇટ હોય, માની લો કે ઓજસના કોલ લેટર આવે તો ડાયરેક્ટ ઓજસની લિંક જ મૂકેલી હોય અને કોલ લેટરનું જ પેજ ખુલશે. એ રીતની આપણે સિસ્ટમ આમાં રાખી છે. એટલે કોઈ આડીઅવડી વેબસાઇટ છે એને આપણે પ્રમોટ નથી કરતા. બરાબર. નેપાળ છે એને રોડ કનેક્ટિવિટી અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે કયા દેશ સાથે 12 સમજૂતી કરાર કર્યા છે? તો 12 સમજૂતી કરાર કર્યા છે ચીન સાથે.
રોડ કનેક્ટિવિટી અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે ચીન સાથે કુલ 12 કરાર કર્યા છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ નેપાળ અને ચીન વચ્ચે આ કરાર થયા છે. રોડ કનેક્ટિવિટી ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે 12 કરાર થયા છે. પ્રધાનમંત્રી યાદ રાખી લો નેપાળના પુષ્પકુમાર દહલ પ્રચંડ અને રાષ્ટ્રપતિ છે રામચંદ્ર પૌડેલ. ચીનના પ્રેસિડેન્ટ કોણ છે? ચીનના પ્રેસિડેન્ટ છે શી જિનપિંગ. એને પણ યાદ રાખી લો. નેપાળ ભારત વચ્ચે એક યુદ્ધાભ્યાસ થાય છે, એનું નામ છે સૂર્યકિરણ યુદ્ધાભ્યાસ. એને યાદ રાખો. નેપાળે હમણાં T20 ઇન્ટરનેશનલની અંદર 314 રન બનાવી અને સૌથી વધુ T20 ની અંદર સૌથી વધારે રન બનાવનારી ટીમ કઈ બની? તો કે નેપાળની ટીમ બની. કયા દેશ વિરુદ્ધ માર્યા? મંગોલિયા વિરુદ્ધ માર્યા 314 રન. બરાબર. તો સૌથી વધારે રન કરનાર ટીમ બની નેપાળની T20 ઇન્ટરનેશનલ પર. બાકી નેપાળની અંદર એક પર્વત આવેલો માઉન્ટ અન્નપૂર્ણા. આની ચડાઈ કરનાર સૌથી પહેલા પુરુષ પૂછે તો એ અર્જુન બાજપાઈ છે. સૌથી પહેલા વ્યક્તિ અથવા તો સૌથી પહેલા મહિલા પૂછે તો એ છે પ્રિયંકા મોહિતે. ઓકે. અને નેપાળનું હેડક્વાર્ટર છે એ સાર્ક દેશોનું હેડક્વાર્ટર છે એ નેપાળના કાઠમંડુની અંદર આવેલું છે. તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું. નેપાળના થોડાક તહેવારો યાદ રાખી લો. ઉગોલી ફેસ્ટિવલ છે, ગાય જાત્રા તહેવાર હમણાં જ ગયો. ઇન્દ્ર જાત્રા ફેસ્ટિવલ પણ ચર્ચામાં હતો હમણાં જ, અને જીતગઢી ફેસ્ટિવલ આ પણ હમણાં જ ગયેલો હતો. 4-5 તહેવારો છે છેલ્લા 2 થી 3 મહિનાની અંદર હમણાં જ ગયેલા હતા નેપાળની અંદર. હાલમાં તમિલનાડુ ખાતે આવેલા વિયો ચિદમ્બરમ પોર્ટમાં ગ્રીન એમોનિયા કન્ટેનર છે, બરાબર, એને સફળતાપૂર્વક મેળવવામાં આવ્યું હતું. આ ગ્રીન કયા દેશમાંથી આપણે મેળવ્યું છે? તો આ ઇજિપ્તમાંથી આપણે મેળવ્યું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. કયા દેશમાંથી મેળવ્યું એવો ક્વેશ્ચન છે એમોનિયાનું કન્ટેનર? તો કે ઇજિપ્તમાંથી મેળવેલું છે. હવે અહીંયા ગ્રીન એમોનિયાની વાત આવી છે. એમોનિયાનું અણુસૂત્ર તમને પૂછી લે કે આમાં એમોનિયાનું અણુસૂત્ર શું થાય? તો NH3 છે આ એમોનિયાનું અણુસૂત્ર છે. અણુસૂત્રને પણ યાદ રાખશું. એમોનિયા એનું અણુસૂત્ર શું છે? NH3. બરાબર. અને ખાસ યાદ રાખવાનું છે. બરાબર. બાકી ઇજિપ્તમાંથી ભારતના વિયો ચિદમ્બરમ પોર્ટ પર છે ગ્રીન એમોનિયાની આયાત કરવામાં આવી છે. સફળતાપૂર્વક ભારતની અંદર લેન્ડ કરાવવામાં આવ્યું છે. એક ખાસ પોઈન્ટ યાદ રાખજો, વિયો ચિદમ્બરમ પોર્ટ જે ક્યાં આવ્યું છે? તો કે તમિલનાડુની અંદર આવેલું છે. બરાબર. અને ભારતના અંદર એક ગુજરાતનું કંડલાનું બંદર છે. આ બંનેને ભારત સરકાર છે એક હાઇડ્રોજન હબ તરીકે વિકસિત કરશે. તો ભારતના કુલ કેટલા પોર્ટને સરકાર છે હાઇડ્રોજન હબ તરીકે વિકસિત કરશે? હાલમાં 2 પોર્ટના નામ આવ્યા છે સામે. બરાબર. વિયો ચિદમ્બરમ પોર્ટ અને ગુજરાતનું કંડલા બંદર. આ બંનેને ગ્રીન હાઇડ્રોજન હબ તરીકે વિકસિત કરશે. ઇજિપ્તમાં બ્રાઇટ સ્ટાર નામનો એક્સરસાઇઝ થયું હતું. એમાં ભારતીય નૌસેના, વાયુસેના, થલસેના ત્રણેય ભાગ લીધો. ભારતીય સેનાનું જહાજ કયું ગયેલું? તો કે INS સુમેધા. સુનૈના ક્યાં ગયું હતું? સુનૈના ક્યાં ગયું હતું? યાદ કરો, હમણાં જ વાત કરી. બરાબર. INS સુનૈના છે, ઓકે, એ સેસેલ્સની અંદર ભાગ લેવા માટે ગયેલું હતું ઓપરેશન સધન રેડીનેસમાં. બરાબર. તો એ પણ સાથે સાથે યાદ રાખજો. બાકી ઇજિપ્ત છે, બરાબર, બ્રિક્સ દેશોની બેંક છે, ન્યૂ ડેવલપમેન્ટ બેંક, બરાબર, એનું સદસ્ય છે. બ્રિક્સમાં હમણાં 6 નવા સદસ્ય દેશો જોડાયા. કુલ 5 હતા, 6 નવા જોડાયા. ટોટલ બ્રિક્સની અંદર થઈ ગયા 11. અમલ ક્યારે થશે? જાન્યુઆરી 24 થી. બરાબર. તો 6 નવા જોડાયા, એમાંથી એક ઇજિપ્ત પણ છે, એને યાદ રાખશું. બાકી સ્ક્વાશ વર્લ્ડ કપ થયો તો હમણાં જ ભારતના ચેન્નઈમાં, એમાં ઇજિપ્ત વિજેતા બનેલું હતું. તો આટલા પોઈન્ટ છે ભારત ઇજિપ્ત વિશે યાદ રાખજો. સેસેલ્સ વાળા પોઈન્ટ પણ રિવાઇઝ કરાવ્યા. તો આવા પોઈન્ટ છે સાથે સાથે રિવાઇઝ કરાવતા જશું. આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી? હાલમાં જ આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ 11 ઓક્ટોબરે ઉજવવામાં આવેલો હતો. ઓપ્શન બી આપણો આન્સર થશે. આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ છે 11 ઓક્ટોબર 2023 રોજ ઉજવવામાં આવેલો હતો. અંગ્રેજીમાં ઇન્ટરનેશનલ ડે ફોર ગર્લ ચાઇલ્ડ કહેવાય. સૌથી પહેલી વખત છે 2012માં ઉજવાયેલો. અને આની થીમ નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે પૂછે તો એ ક્યારે હોય? એ હોય 24 જાન્યુઆરી. બરાબર. રાષ્ટ્રીય બાલિકા દિવસ પૂછે તો 24 જાન્યુઆરી. અને સૌથી પહેલી વખત રાષ્ટ્રીય બાલિકા દિવસ 2008માં, અને આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ 2012માં સૌથી પહેલી વખત. બરાબર. અને 11 ઓક્ટોબરે હોય છે. બસ આટલા પોઈન્ટ યાદ રાખશો, આમાંથી તમારા ક્વેશ્ચન આવી જશે. થીમ તમને હું આપણી જે PDF આવે છે એની અંદર આપી દઈશ. આપણી એપ્લિકેશનમાં જે ઈ બુક મૂકીએ છીએ ને, એની અંદર થીમ એડ કરીને આપી દઈશ. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે 11 ઓક્ટોબરના રોજ કોને શ્રદ્ધાંજલિ આપી હતી? જેમની જન્મ જયંતિ હતી, એ જન્મ જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શ્રદ્ધાંજલિ આપી છે. તો 11 ઓક્ટોબરે જયપ્રકાશ નારાયણ છે, એમની પણ જન્મ જયંતિ હોય છે. અને નાનજી દેશમુખ છે, એની પણ જન્મ જયંતિ હોય છે. બરાબર. તો આપણા
જવાબમાં આવશે ઓપ્શન એ અને બી બંને. એ અને બી બંને આપણા આન્સર થશે. તો પેલા જયપ્રકાશ નારાયણ વિશે વાત કરીએ. ઓકે, તો 11 ઓક્ટોબર 1902 ના રોજ બિહારમાં એમનો જન્મ થયો હતો. ગાંધી વિચારધારાઓથી પ્રભાવિત હતા. 1929માં તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં જોડાયા. 1932માં સવિનય કાનૂન ભંગની ચળવળમાં એમણે ભાગ લીધો, એના બદલ 1 વર્ષ જેલમાં પણ ગયા. 1999માં એમને મળ્યો ભારત રત્ન, તો એ પણ આપણે યાદ રાખીશું. નાનજી દેશમુખ વિશે થોડીક વાત કરીએ. એમનો જન્મ મહારાષ્ટ્રના હંગોલીમાં થયો હતો, બરાબર, 11 ઓક્ટોબર 1916માં. બરાબર, રાષ્ટ્રવાદી વિચારધારા ધરાવતા હતા, બરાબર, અને આરએસએસના તે કેશવ બલરામ હેડગેવાર છે, રાષ્ટ્રીય સેવક સંઘના સંસ્થાપક, બરાબર. તો એમની સાથે તેઓ કાર્ય કરતા હતા. ઓકે, આ ઉપરાંત યુપીની ચૂંટણી હતી, એમાં બલરામપુરમાંથી લોકસભામાંથી તે ચૂંટણી જીત્યા હતા 1977માં. ઓકે, અને 1999માં એમને પદ્મ વિભૂષણ પુરસ્કાર મળ્યો હતો. 2019માં એમને મરણોપરાંત ભારત રત્ન પુરસ્કાર પણ મળ્યો હતો. એમની સાથે મળ્યો હતો પ્રણવ મુખર્જીને પણ મળ્યો હતો, બરાબર. ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી એમને પણ મળ્યો હતો. વાત કરીએ અગત્યના વન લાઇનર ક્વેશ્ચનની, તો ટોટલ 6 વન લાઇનર ક્વેશ્ચન આપણે આજના વિડીયોની અંદર અભ્યાસ કરશું. લગભગ 9 MCQ જોયા અને 6 વન લાઇનર ક્વેશ્ચન જોશું, એટલે ટોટલ 15 જેટલા ક્વેશ્ચન છે આપણે આજે સ્ટડી કર્યા, બરાબર. હાલમાં જ કયા દેશ દ્વારા સૌપ્રથમ પોતાની સ્વદેશી રીતે નિર્મિત બનેલી સબમરીનને લોન્ચ કરવામાં આવી છે? તો તાઇવાન છે, એણે પોતાની સ્વદેશી બનેલી સબમરીન લોન્ચ કરી છે. સબમરીનનું નામ શું છે? હાઈકુન. હાઈકુન નામની સબમરીન તાઇવાને લોન્ચ કરી છે, પોતે સ્વદેશી રીતે બનાવેલી છે. હાલમાં જ મેઇનિસ મિસ્ટેરિયા નામના નવી પેંગોલિનની પ્રજાતિ મળી આવી છે. આ કયા દેશમાંથી મળી છે? તો પેંગોલિનની નવી પ્રજાતિ મળી હોંગકોંગમાંથી. વિશ્વમાં કુલ 8 પ્રજાતિ હતી પેંગોલિનની, એક નવી મળી, ટોટલ થઈ ગઈ 9, બરાબર. હાલમાં જ કયા રાજ્યમાં સરકાર છે એને સરના નામના છોડને ધાર્મિક છોડની માન્યતા આપી છે? ધાર્મિક છોડની માન્યતા આપી ઝારખંડની સરકારે. અને આ સરના નામનો જે છોડ છે, બરાબર, એ સરહુલ તહેવાર ઉજવાય ઝારખંડની અંદર, ત્યાં એમાં એની પૂજા કરવામાં આવે છે, એટલા માટે એને ધાર્મિક છોડનો દરજ્જો આપ્યો. NDMA એટલે કે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ફોર્સ, બરાબર. તો એમના દ્વારા છે NDMA ઉપરાંત રાષ્ટ્રીય ભૂકંપ વિજ્ઞાન કેન્દ્ર અને ગૂગલ અને ભારતનું કયું મંત્રાલય આની સાથે મળી અને ભૂકંપ એલર્ટ સિસ્ટમ વિકસિત કરી છે? એન્ડ્રોઈડ ભૂકંપ એલર્ટ સિસ્ટમ, બરાબર. તો એ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય સાથે મળીને વિકસિત કરી છે. NDMA, રાષ્ટ્રીય ભૂકંપ વિજ્ઞાન કેન્દ્ર અને ગૂગલ બધાએ મળીને વિકસિત કરી છે, બરાબર. કેન્દ્ર સરકારે બજેટની અંદર કુલ 500 બાયોગેસ પ્લાન્ટ છે સ્થાપવાની જાહેરાત કરી હતી, જેમાંથી ખાલી જગ્યા કમ્પ્રેસ બાયોગેસ પ્લાન્ટ હશે અને ખાલી જગ્યા કમ્યુનિટી અથવા તો ક્લસ્ટર બેઝ પ્લાન્ટ હશે. તો 200 છે, બરાબર, એ કમ્પ્રેસ બાયોગેસ પ્લાન્ટ હશે અને 300 જેટલા કમ્યુનિટી અથવા તો ક્લસ્ટર બાયોગેસ પ્લાન્ટ હશે. IBM ભારતના કયા મંત્રાલય સાથે ડિજિટલ કૌશલ પ્રશિક્ષણ વિકાસ માટે કુલ 8 MOU પર હસ્તાક્ષર કર્યા છે? IBM છે, બરાબર, એ અમેરિકાની કંપની છે, યુએસની કંપની છે. એણે શિક્ષા મંત્રાલય, કૌશલ વિકાસ મંત્રાલય સાથે મળીને કુલ 8 MOU પર હસ્તાક્ષર કર્યા છે. તો આ સાથે 11મી ઓક્ટોબરનો વિડીયો સમાપ્ત કરીએ. વધારે કરંટ અફેરની PDF ને ટેસ્ટ સિરીઝ ને એવું બધું આપવાની ઈચ્છા હોય, રિવિઝન કરવાની ઈચ્છા હોય, તો આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે, અથવા પ્લે સ્ટોરમાં સર્ચ કરશો તો પણ આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન તમને મળી જશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં 12મી ઓક્ટોબરના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ.